हेलो विद्यार्थी मित्रों, केम छो बधा? मजा माने? धोरण त्रण विषय गणित प्रकरण बे संख्यानी गम्मत जे आपणे शीखीए छीए। आगळना विडियोमां आपणे शुं शीख्या? तो के छे एक खाली जग्या तेमज दसनी गणतरी अने पचासनी गणतरी शीख्या हता। हवे आपणे अहीं छे ए पाठ्यपुस्तकमां पेज नंबर 20 ऊपर कूदको मारता प्राणीओ, तो के तमने अहीं प्राणीनुं चित्र आपेलुं छे अने अहीं एक अजगर दोरेलो छे, तो के तेमां प्राणीओ कूदका मारता जोवा मळे छे। पहेलो छे हरण, સસલું અને ડેડકો, તો કે હરણનું નામ ગબરું છે, સસલાનું નામ મુન્ની છે અને ડેડકો તરુ છે, તો કે તેના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે। તો કે ગબરું, મુન્ની અને તરુ, તો કે ગબરું છે એકી સાથે 7 વખત ખાના કૂદે છે, તો કે 90 નંબર ઉપર છે, તો કે બીજો કૂદકો 97 ઉપર મારે છે, ત્રીજો કૂદકો 104 ઉપર મારે છે, તેવી રીતે કૂદકા મારે છે। પછી છે બુન્ની, તો કે બુન્ની એકી સાથે 5 ખાના કૂદે છે એટલે 99 નંબર ઉપર છે, બીજો કૂદકો તે 104 ઉપર મારે છે, ત્રીજો કૂદકો 109 ઉપર મારે છે। પછી છે તરુ, તો કે તરુ છે 106 નંબર ઉપર છે અને એકી સાથે 4 ખાના કૂદે છે એટલે કે બીજો કૂદકો તે 110 ઉપર મારે છે। પછી 114 118 ઉપર કૂદકા મારે છે, તો કે આપણે અહીં પ્રાણીઓના છે એ કૂદકાની ગણતરી કરેલી છે, તેના આધારે ખાલી જગ્યા પૂરવાની છે। પહેલો છે તો કે બુન્નીનો 10મો કૂદકો ખાલી જગ્યા નંબર ઉપર આવશે, તો કે બુન્નીનો 10મો કૂદકો, પહેલો કૂદકો 104, તેવી રીતે 10મો કૂદકો કયા ખાના પર મારે તે શોધવાનું છે, તો કે 1 2 3 4 5 6 7 8 9 10, તો કે પહેલો 10મો કૂદકો છે 149માં ખાના ઉપર મારે છે। પછી તો કે બીજું છે તરુનો 10મો કૂદકો ખાલી જગ્યા નંબર ઉપર આવશે, તો કે આપણે તરુમાં 10મો કૂદકો ગણવાનો છે, તો કે 1 2 3 4 5 6 7 8 9 ને 10, તો કે 10મો કૂદકો 146 નંબર ઉપર મારે છે। હવે છે ગબરુનો 10મો કૂદકો ખાલી જગ્યા નંબર ઉપર આવશે, તો કે આપણે અહીંયા ગણતરી કરીએ 1 2 3 4 5 6 7 8 9 ને 10, તો કે 10મો કૂદકો 160 નંબર ઉપર મારે છે। હવે શું કીધું છે, ગબરુ અને બન્નુ બંને 104 ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઉપર કૂદકા મારે છે, તો શું શોધવાનું છે, ગબરુ અને બુન્ની કયા નંબર એકી સાથે કૂદકા મારે છે એટલે કયા નંબર ઉપર એકે બંને સાથે આવે છે, તો કે 104 ઉપર અને 104 ઉપર અહીં આવે છે। તેવી જ રીતે આપણે બીજું જોઈએ, તો કે 139, તો અહીંયા પણ 139 ઉપર આવે છે, તો કે બીજા નંબરમાં આવશે 139। પછી છે 174, તો કે આ પણ 174 અને બુન્ની પણ 174 નંબર ઉપર એકી સાથે કૂદકો મારે છે, તો અહીંયા આવશે 174। પછી છે શોધી કાઢવાનું છે કે બન્નુ અને તરુ બંને જેના પર કૂદકો મારશે તે નંબર ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે એટલે કે બન્નુ અને તરુ બંને જે એક જ સંખ્યા પર કૂદકો મારે છે તે શોધવાનું છે। તો કે તમે સૌ પ્રથમ પહેલાં છે 114 ઉપર બંને એક સાથે કૂદકો મારે છે એટલે અહીંયા આવશે 114,
पछीनी संख्या शोधो तो के 134 तो के बीजो कूदको छे ने अपर मारे छे 134 ऊपर मारे छे। पछी त्रीजो कूदको छे ए 154 ऊपर मारे छे तो के अहीं पण 154 छे अने अहीं पण 154 छे तो के आवशे 154। पछीनो कूदको छे 174 ऊपर मारे छे तो अहीं पण 174 छे अने अहीं पण 174 छे तो के अहीं आवशे 174। હવે પછી છે જે નંબર પર ત્રણે જણ કૂદકો મારશે તે નંબર ખાલી જગ્યા છે કે ત્રણે એકી સાથે કયા નંબર પર કૂદકો મારે છે 174 તો એ નંબર કયો આવશે અહીંયા 174। સૌથી ઓછા કૂદકામાં પૂરું કરનાર ખાલી જગ્યા છે અને તે ખાલી જગ્યા કૂદકામાં પૂરું કરે છે કે તમે અહીં ગબરું બુન્ની અને તરુના ત્રણેયના કૂદકા લખેલા છે તો કે ગબરું છે એ સૌથી ઓછા કૂદકામાં પૂર્ણ કરે છે કારણ કે એની સંખ્યા ઓછી આવે છે તો કેટલા કૂદકામાં તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 તો કે તે 12 કૂદકામાં જ છે એના સંખ્યા પૂરી કરે છે તો અહીંયા જવાબમાં આવશે ગબરું। ને કેટલા કૂદકા તો કે 12 કૂદકામાં છે એ સંખ્યા પૂર્ણ કરે છે। તો વિદ્યાર્થી મિત્રો આ ખાલી જગ્યા તમારે તમારા ગણિતના પાઠ્યપુસ્તકમાં લખવાની છે। હવે વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 22 ઉપર તો એમાં શું છે ચાલો કૂદીએ તો કે તમારા જેવા નાના બાળકો છે એ રમત રમે છે તો કે અહીં પહેલા શું છે તો કે 2 ડગલા આગળ કૂદકો મારો તો કે એ છે 104 ઉપર તેનાથી 2 એટલે 106 પછી 108 ઉપર છે પછી 2 ડગલા કૂદકો મારે એટલે 110 112 114 116 તેવી રીતે આગળ વધે છે પછી શું કીધું છે 2 ડગલા પાછળ કૂદકો મારો તો કે તે 262 ઉપર હતા તેનાથી પાછળ ગયા એટલે કેટલા આવ્યા 260 એટલે 262માંથી 2 બાદ કર્યા એટલે કેટલા આવ્યા 260 260માંથી 2 બાદ કરે એટલે 258 પછી 258 પછી આવશે 256 254 252 અને 250 તેવી રીતે ક્રમશઃ પાછળ કૂદે છે પછી છે 10 ડગલા આગળ કૂદકો મારો એટલે તે 110 ઉપર છે ત્યાંથી 10 ડગલા આગળ કૂદકો એટલે કેટલા પર આવ્યા 120 ઉપર એટલે 110માં કેટલા ઉમેરાય 10 ઉમેરાય એટલે કેટલા આવ્યા 120 120માં 10 ઉમેરે એટલે કેટલા થાય 130 હવે 130માં આપણે 10 ડગલા ઉમેરીએ એટલે કેટલા થશે 140 પછી 150 160 અને 170 એવી રીતે આગળ વધે છે પછી છે 10 ડગલા પાછળ કૂદકો મારો તો કે અહીં 200 ઉપર છે પાછળ જાય છે એટલે 190 ઉપર પછી 180 તો અહીં આવશે 170 160 150 અને 140 ઉપર ક્રમશઃ પાછળ જાય છે હવે છે ભાત એટલે કે પેટર્ન આગળ વધારો તો કે તમે અહીં પહેલાં લખ્યા છે 560 પછી છે 570 એટલે શું થયા 560માં 10 ઉમેર્યા એટલે કેટલા થાય 570 570માં 10 ઉમેરે એટલે કેટલા થાય 580 હવે આપણે 10 ઉમેરીએ એટલે કેટલા થશે 580
नेव पछी तो के छसो छसो दस अने छसो वीस एटले के दस दस नी गणतरी करेली छे। अहींया पण नौ सौ दस तेमा दस उमेर्या एटले नौ सौ वीस, नौ सौ वीस में दस उमेरे एटले नौ सौ तीस, नौ सौ तीस में दस उमेरे एटले नौ सौ चालीस। एटले हवे आपणे छे एन दस उमेरी एटले नौ सौ पचास, नौ सौ साठ, नौ सौ सित्तेर अने नौ सौ एसी एवी क्रमशः गणतरी करेली छे। अहींया छे बसो नौ, पछी आप्या छे बसो सात, एटले शुं करे छे बे डगला पाछळ चाले छे, एटले के बे अंक ओछा थाय छे। बसो नौ माथी बे बाद करो एटले बसो सात, बसो सात माथी बे बाद करो एटले बसो पांच, बसो पांच माथी आपणे बे बाद करीए एटले केटला थाय बसो त्रण, पछी आवशे बसो एक, पछी एकसो नव्वाणु अने एकसो सत्ताणु। હવે અહીંયા છે ચારસો એક, પછી ચારસો બે, ચારસો ત્રણ, તો અહીંયા કેટલા આવશે? ચારસો ચાર, ચારસો પાંચ, ચારસો છ અને ચારસો સાત। બાળકો હવે છે એ પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 23 ઉપર ત્યાં તમને શું આપ્યું છે? તો કે મનમોજીની દુકાન આપેલી છે। તો કે એક જંગલ હતું તેમાં મનમો એક દુકાન છે, મનમોજી ફક્ત દસ અને સોના પડીકામાં જ સામાન આપે છે। દસથી ઓછી વસ્તુ હોય તો છૂટક વસ્તુઓ આપે છે। દરેક પ્રાણી સો સોના, દસ દસના અને એક એકના કેટલા પડીકા લઈ જશે તે શોધો અને ખાલી જગ્યા પૂરો। તો પાઠ્યપુસ્તકમાં તમને અહીં તમને ચિત્ર આપેલું છે, તે દુકાન છે। કોની? તો કે મનમોજીની દુકાન છે। તો નીચે સોના પેકેટ, દસના પેકેટ, છૂટક વસ્તુઓ, તેમાં તમને અહીં પહેલાં છે સસલું, તો કે એકસો ને તેતાલીસ છે, તો સોના પેકેટ કેટલા લઈ જશે? એક લઈ જશે, દસના પેકેટ ચાર લઈ જશે અને છૂટક વસ્તુ ત્રણ ગાજર લઈ જશે। તેવી રીતે છે હાથી, તો કે હાથી છે એ શું લઈ જાય છે? શેરડી લઈ જાય છે। કેટલી લઈ જાય છે? બસો ને દસની, તો કે સો સોના પેકેટ એવા કેટલા લઈ જશે? તો કે બે લઈ જશે, તેમજ દસના પેકેટ એક લઈ જશે અને છૂટક વસ્તુમાં કંઈ આવશે નહીં। તો તમારે આ તમારા પાઠ્યપુસ્તકમાં જે ખાલી જગ્યા છે તેમાં દોરવાનું છે। પછી છે વાંદરો, તો કે વાંદરો છે શું લઈ જાય છે? કેળા લઈ જાય છે અને કેટલાના લઈ જાય છે? બસો બેતાલીસના લઈ જાય છે, તો કે બસો બેતાલીસના સો સોના પેકેટ એવા કેટલા થશે? બે, એટલે કે સો વત્તા સો એટલે બસો પેકેટ થઈ જાય, હવે વધ્યા બેતાલીસ, તો કે દસ દસના કેટલા લઈ જાય છે? ચાર લઈ જાય છે, અહીંયા આવશે બસો, અહીંયા કેટલા લઈ જશે? ચાલીસ, અને કેળા કેટલા લઈ જશે? તો કે છૂટક કેળા બે લઈ જશે। હવે તેવી રીતે છે હરણ, તો હરણ છે એ કેટલાના લઈ જાય છે? ઝાડ છે એટલે કે પાંદડા એના, તો કે પાંચસો ને બાવનના લઈ જાય છે, તો કે અહીંયા સો સોના પેકેટ એવા કેટલા આવશે? તો કે તમારે સો વત્તા સો વત્તા સો વત્તા સો વત્તા સો એટલે કેટલા થાય? સો વત્તા સો વત્તા સો ને સો એટલે પાંચસો થાય, એટલે કે સો સોના એવા પાંચ પેકેટ લેશે। પછી છે પચાસ, તો કે દસ દસના એવા કેટલા લેશે? તો કે તે પણ કેટલા લેશે? પાંચ પાંચ પેકેટ લેશે, સોના પાંચ લેશે અને દસના પાંચ લેશે, અને છૂટક કેટલા લઈ જશે? તો કે બે છૂટક લઈ જશે। તો તમારે અહીં ચિત્ર દોરવાના છે, આવા પેકેટ અહીં દોરવાના છે, આવા પાંચ પેકેટ અહીં દોરવાના છે, આ પાંચ પેકેટ અહીં દોરવાના છે, અહીં તમારે પાનના આકાર દોરવાના છે, કેટલા? તો કે બે પાનના આકાર દોરવાના છે।
हवे विद्यार्थी मित्रों आप